हेलो डियर फ्रेंड्स, मारु नाम आरएच प्रजापति छे, गवर्नमेंट पॉलिटेक्निक पालनपुर। बेसिक इंजीनियरिंग ड्रॉइंग में आपणे एमसीक्यूज चाले छे, जेमां आजे आपणे यूनिट नंबर 8 अने लास्ट ऑफ धीस सब्जेक्ट दैट इज आइसोमेट्रिक प्रोजेक्शन्स तेना एमसीक्यूज डिस्कस करवाना छे। सो फ्रेंड्स, लेट्स बिगिन विथ मी। क्वेश्चन नंबर 1, एन आइसोमेट्रिक स्केल इज यूज टू ड्रॉ आइसोमेट्रिक प्रोजेक्शन्स। तो आ आइसोमेट्रिक स्केल छे के जेमा एक ट्रू लेंथ होय अने एक आइसोमेट्रिक लेंथ होय छे, जे ट्रू लेंथ करता आइसोमेट्रिक लेंथ थोड़ी नानी होय। आ छे ए आइसोमेट्रिक लेंथ छे अने आ जे छे ऊपरना भागमां छे ए ट्रू लेंथ छे। ट्रू लेंथ अने आइसोमेट्रिक लेंथनी वच्चे 45 अने 30 जे डिफरन्स थाय, एटले के 15 डिग्री डिफरन्स थाय, अने एमा आइसोमेट्रिक प्रोजेक्शन माटे आइसोमेट्रिक स्केलनो उपयोग थाय, अने आइसोमेट्रिक ड्रॉइंग होय तो ट्रू लेंथनो उपयोग थाय छे। क्वेश्चन नंबर 2, द आइसोमेट्रिक लाइन्स बिकम शॉर्टर इन आइसोमेट्रिक प्रोजेक्शन इन द प्रपोर्शन। तो एक प्रपोर्शन छे के ट्रू लेंथ अने आइसोमेट्रिक स्केलनी वच्चे रूट टू इज टू रूट थ्री, एटले के रूट टू जेम रूट थ्री आव एक रेशियो छे। क्वेश्चन नंबर 3, टू गेट द आइसोमेट्रिक स्केल अ लाइन्स इज ड्रॉन एट विच डिग्री। तो आइसोमेट्रिक स्केल दौरवा माटे કેટલા ડિગ્રીએ લાઇન દોરવામાં આવે છે? સો આન્સર વિલ બી 30 ડિગ્રી। આપણે જે એક્સ વાય લાઇન છે તેનાથી 30 ડિગ્રી એક લાઇન દોરીએ છે અને એના ઉપર એક ટ્રુ લેન્થ માટેની એક લાઇન દોરીએ છે, અથવા જો આ ટ્રુ લેન્થ હોય તો ઉપરની છે એ તમારે આઇસોમેટ્રિક લેન્થ હશે। ક્વેશ્ચન નંબર 4, इन आइसोमेट्रिक प्रोजेक्शन द डिग्री एजिस ऑफ एन ऑब्जेक्ट आर इंक्लाइन टू ईच अदर एट 120 डिग्री। तब आइसोमेट्रिक प्रोजेक्शन दौरता होए तो हवे एक ब्लॉक बनावामां आवे छे, तो ये ब्लॉक में जे त्रण एक्सिस बने ए एक्सिस वच्चेना खूणा छे ए 120 डिग्री थशे। क्वेश्चन नंबर 5, 100 mm ट्रू लेंथ हैज सीन 81.5 mm ऑन द आइसोमेट्रिक स्केल। एटले कि जो ट्रू लेंथ 100 mm होय तो आइसोमेट्रिक स्केल में 81.5 थाय छे। आ एक रेशियो छे, स्टैंडर्डाइजेशन करेलो छे, ए याद राखवानो। अ स्क्वेर लेमिना इज आइसोमेट्रिक प्रोजेक्शन एपियर्स एज रोम्बस। एक चौरस पटल होय તેનો આઇસોમેટ્રિક વ્યૂ કેવો લાગે? તો રોમ્બસ જેવો લાગે। જો ઓર્થોગ્રાફિકમાં એક્ઝેક્ટ ચોરસ હોય તો એ આઇસોમેટ્રિકમાં ચોરસ ના દેખાય, પણ રોમ્બસ એટલે કે જે શક્કરપારો આવે છે એ ટાઈપનો આકાર દેખાય તમને। ક્વેશ્ચન નંબર 7, ધ આઇસોમેટ્રિક વ્યૂ ઓફ અ સ્પિયર ઇઝ ઓલવેઝ સર્કલ। इन आइसोमेट्रिक प्रोजेक्शन द फोर सेंटर मेथड इज यूज टू कंस्ट्रक्ट एन एलिप्स। ऑर्थोग्राफिक में जो सर्कल देखात हो तो आइसोमेट्रिक में आ टाइपन तमने एलिप्स जो आकार देखाय, फोर सेंटर मेथड नो यूज थाय छे। क्वेश्चन नंबर 9, अ सर्कल विल बी एलिप्स इन एन आइसोमेट्रिक ड्रॉइंग। तो जो सर्कल होय तो ये आइसोमेट्रिक ड्रॉइंग में इलिप्स आकार दिखाशे। क्वेश्चन नंबर 10, 150 mm ट्रू लेंथ हैज बीन 122.47 mm ऑन द आइसोमेट्रिक स्केल। एटले आ एक इक्वेशन छे के आइसोमेट्रिक लेंथ छे ए हमेशा ट्रू लेंथ करता 0.82
अथवा 0.81.5 जे कहीए आपणे, केटलीक वार 81.5 आवे छे अने केटलीक वार 82 पण होय छे। ए जो तमे राउंड फिगर लो तो 82 गणाय अने पॉइंटमां लो तो 81.5 गणाय छे। तो जे नजीकनी फिगर आवे जवाबमां आवशे। सो हियर आंसर विल बी 122.47, એટલે કે 150 mm ટ્રુ લેન્થ હોય તો આઇસોમેટ્રિક સ્કેલમાં તેનું માપ આવશે 122.47 mm। તે રીતના આઇસોમેટ્રિક લેન્થ ઇઝ વિચ પર્સન્ટેજ ઓફ ધ એકચ્યુઅલ લેન્થ, તો 82% આવે છે। એકચ્યુઅલ લેન્થ કરતાં આઇસોમેટ્રિક લેન્થ થોડી નાની હોય, કેટલી નાની હોય તો અહીંયા જો 81.5 ઓપ્શનમાં હોય તો એ જવાબ લખવાનો તમારે, અને 82 હોય તો 82 લખવાનો। ક્વેશ્ચન નંબર 12, આઇસોમેટ્રિક પ્રોજેક્શન્સ કેન નોટ બી ડ્રોન બાય જ્હોન મેથડ, તો આ બોક્સ મેથડ છે, કોઓર્ડિનેટ મેથડ છે, ઓફસેટ મેથડ છે, આ બધી મેથડથી દોરી શકાય છે, બટ ઇટ કેન નોટ બી ડ્રોન વિથ ધ જ્હોન મેથડ। ક્વેશ્ચન નંબર 13, પિક્ટોરિયલ વ્યૂઝ આર ઓપ્ટેન બાય ઓલ ઓફ ધીઝ, આઇસોમેટ્રિક પ્રોજેક્શનથી, ઓબ્લિક પ્રોજેક્શનથી અને પર્સ્પેક્ટિવ પ્રોજેક્શનથી, ત્રણેથી પિક્ટોરિયલ વ્યૂ દોરી શકાય છે। ક્વેશ્ચન નંબર 14, ધ પ્રોજેક્ટર્સ ઇન આઇસોમેટ્રિક વ્યૂઝ આર પરપેન્ડિક્યુલર ટુ પ્લેન ઓફ પ્રોજેક્શન, એટલે આપણે કોઈ વ્યૂને જોતા હોય તો એ ઓબ્જેક્ટ અને આપણા જે રેઝ નીકળે આંખોમાંથી એ પરપેન્ડિક્યુલર ધારી અને ચાલીએ છીએ। ક્વેશ્ચન નંબર 15, ધ ટાઈપ ઓફ પ્રોજેક્શન ઇન વિચ ધ સરફેસીસ આર ઇક્વલી ફોરશોર્ટન્ડ ઇઝ આઇસોમેટ્રિક, પ્રક્ષેપણના કયા પ્રકારમાં સપાટી સમાનરૂપે પૂર્વ નિર્ધારિત હોય છે, તો એ આઇસોમેટ્રિક આવશે। એક્સોનોમેટ્રિક ડ્રોઈંગ દેટ હેઝ ઓલ થ્રી એક્સિસ ડિવાઈડેડ બાય ઇક્વલ એંગલ્સ ઇઝ આઇસોમેટ્રિક, એક એક્સોનોમેટ્રિક ડ્રોઈંગ કે જેમાં ત્રણેય અક્ષો સમાન કોણથી વિભાજિત છે તેને શું કહેવાય છે, આઇસોમેટ્રિક। આપણે જે અગાઉ બ્લોક પર દર્શાવ્યો હતો એમાં ત્રણેય એંગલ, જે ત્રણેય લાઇન હતી એ એકબીજાથી 120 ડિગ્રી હતી, તે ત્રણ અક્ષો કહેવાય એક્સ, વાય અને ઝેડ, અને તે સમાન કોણ એટલે કે 120 ડિગ્રીથી વિભાજિત કરેલ હતી, તેને આપણે એક્સોનોમેટ્રિક ડ્રોઈંગ એટલે કે આઇસોમેટ્રિક ડ્રોઈંગ કહીએ છીએ। ક્વેશ્ચન નંબર 17, ધ ઇમેજનરી હોરિઝોન્ટલ પ્લેન પાસિંગ થ્રુ ધ ઓબ્ઝર્વર્સ આઈ ઇઝ કોલ્ડ હોરિઝોન્ટલ પ્લેન, એટલે કે એક ઇમેજનરી પ્લેન છે, હોરિઝોન્ટલ પ્લેન કે જેમાંથી ઓબ્ઝર્વરની આઈઝ, આંખમાંથી પસાર થતા કાલ્પનિક કિરણો, જેને આપણે કહીએ છીએ હોરિઝન પ્લેન, અને તેવી રીતના ઇમેજનરી વર્ટિકલ પ્લેન પાસિંગ થ્રુ ધ ઓબ્ઝર્વર્સ આઈ ઇઝ કોલ્ડ સેન્ટ્રલ પ્લેન। ક્વેશ્ચન નંબર 19, ધ પર્પઝ ઓફ એન આઇસોમેટ્રિક સ્કેલ ઇઝ, આઇસોમેટ્રિક સ્કેલનો હેતુ શું છે, ટુ મેઝર ફોરશોર્ટન્ડ લાઇન્સ, જે પૂર્વ નિર્ધારિત રેખાઓ છે માપવા માટે, એટલે કે ટૂંકી લંબાઈ કેટલી હોય એ માપી અને દોરવામાં ઇઝી પડે માટે આઇસોમેટ્રિક સ્કેલનો ઉપયોગ થાય છે। ક્વેશ્ચન નંબર 20, ઇન કમ્પેરિઝન ટુ એન આઇસોમેટ્રિક પ્રોજેક્શન ધ એપરન્સ ઓફ આઇસોમેટ્રિક વ્યૂ ઇઝ લાર્જર, એટલે કે આઇસોમેટ્રિક પ્રોજેક્શન છે તેના કમ્પેરિઝનમાં એપિયરન્સ ઓફ આઇસોમેટ્રિક વ્યૂ, આઇસોમેટ્રિક વ્યૂ અને પ્રોજેક્શન એ બંનેમાં શું ધ્યાન રાખવાનું, તો પ્રોજેક્શન છે એ થોડું નાનું લાગે અને વ્યૂ હોય એ એક્ચ્યુઅલ સાઇઝનું લાગે તમને। થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો, આઈ હોપ યુ એન્જોય ધીસ સેશન, અને અહીંયા આપણે બેઝિક એન્જિનિયરિંગ ડ્રોઈંગના દરેક યુનિટના MCQs સંપૂર્ણ જાહેર કરીએ છીએ। ઓલ ધ બેસ્ટ ફોર યોર એક્ઝામ, થેન્ક યુ અગેન।